આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. જતા જતા નજર કરીએ ટોપ 18 ન્યૂઝ પર. વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. ધોધમાર વરસાદ વરસતા લોકોને ગરમીથી મળી રાહત. ગીર સોમનાથ જિલ્લામાં તાળાળા, વેરાવળ, માથાસુળિયા, ભેટાળીમાં વરસાદ. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. કચ્છમાં અનુભવાયા ભૂકંપના બે આંચકા. સવારે 7:39 3.6ની તીવ્રતાનો આંચકો. ખાવડાથી 35 કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ. રાજકોટમાં નર્મદાની લાઇનમાં ભંગાણ. આટકોટ પાસે પાઇપલાઇનમાં ભંગાણ. રોડ પર પાણીનો ધોધ વહ્યો. સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી. ટોઝિલેઝુમેબ ઇન્જેક્શન નિઃશુલ્ક હોવા છતાં ઇન્જેક્શનનો ચાર્જ વસૂલાયો. રાજકોટની હોટલોમાં પાર્સલ લેવા માટે લોકોની ભીડ. હોટલમાં કોઈ પણ જાતનું સોશિયલ ડિસ્ટન્સ ન રખાયું. કચ્છમાં નલિયા ભુજના નલિયા બસમાં કોરોના ગાઇડલાઇનનું ઉલ્લંઘન. મિની બસમાં 50થી વધુ લોકોને બેસાડાયા. કોંગ્રેસના વધુ એક એમએલએ કોરોના સંક્રમિત. એમએલએ સીજે ચાવડા કોરોના પોઝિટિવ. ગાંધીનગર ઉત્તર બેઠકના છે એમએલએ. સુરતમાં વોન્ટેડ બુટલેગર ભરત જાદવનો કોરોના રિપોર્ટ ફરી પોઝિટિવ આવ્યો. અગાઉ પણ કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. અરવલ્લીના ભિલોડામાં 8 એટીએમ બંધ હાલતમાં. તહેવારના માહોલમાં મોટાભાગના એટીએમ બહાર લાઈનો. સુરતના સરથાન ગામે આર્મીમાં કામ કરતા યુવકે કર્યો જીવલેણ હુમલો. નશાની હાલતમાં અસ્ત્રાથી ગળું કાપવાનો કર્યો પ્રયાસ. જૂનાગઢના કિશોદના ફુવારા ચોક નજીક 8 વર્ષની બાળાની છેડતી કરનાર યુવકને લોકોએ જાહેરમાં મેથી પાક ચખાડ્યો. અરવલ્લીના ધનસુરાના 5 કુહાડામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી જુગારધામ ઝડપ્યું. 18 જુગારીઓ ઝડપાયા. બનાસકાંઠાના વાવ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલનો વિડીયો વાયરલ. ખુલ્લી ધાક ધમકી આપી લાંચ માંગતું વિડીયો વાયરલ. સુરેન્દ્રનગરમાં વડોદ પાસે કેનાલમાં નાહવા પડેલા બે યુવાનો પૈકી એકનું મોત. મૃતદેહને પીએમ માટે ખસેડાયો. શ્રાવણ માસના બીજા સોમવારે સોમનાથ મહાદેવ મંદિરે ભાવિકોની પાંખી હાજરી. દેવભૂમિ દ્વારકામાં શ્રાવણી પૂનમની જોવા મળી ભીડ. ભક્તોએ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ સાથે કર્યા દર્શન. શ્રાવણ પૂર્ણિમાએ શામળાજી મંદિરમાં ભક્તોની ભીડ. રક્ષાબંધન બીજા સોમવારે ભક્તોએ ભગવાનના કર્યા દર્શન.